મિત્રોનું હું દેવ પંડ્યા હાર્દિક સ્વાગત કરું છું. જય ગણેશ દેવા માતાજીની પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય. આજની તારીખ 5/9/2022. આજનો વાર પ્રત્યેક વર્ષે 5મી સપ્ટેમ્બર ડોક્ટર સર્વપલ્લી યાદમાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે. ભારતના દ્વિતીય રાષ્ટ્રપતિ શિક્ષકનું મહત્વ કેવું હોય છે કહ્યું. મારો જન્મ તો મારા માતા પિતાને આધારિત છે, પરંતુ મારું જીવન તો મારા શિક્ષક ગુરુજીને આધારિત છે. એવું કહેવાય છે કે મહાપુરુષો આત્મકથામાં ગાયું છે, જીવનમાં જણાવીશ કે શિક્ષક કેવો હોવો છે. શિક્ષક ક્યારેય સામાન્ય નથી હોતો, પછી ભલે તે પ્રાથમિક શાળાનો શિક્ષક કેમ ન હોય. હું તો કહીશ કે પ્રાથમિક શાળાનો શિક્ષક જ સમગ્ર ઇમારતનો પાયો બની શકવાની ક્ષમતા ધરાવે છે. પરંતુ શિક્ષક કેવો હોવો જોઈએ તથા તેમનો ધર્મ શું છે? શિક્ષકનો પ્રથમ ધર્મ એનું સત્યનિષ્ઠપણું છે. શિક્ષક સત્યવાન હોવો જોઈએ. શિક્ષકની વાણી, વર્તન અને વિચાર. શિક્ષકો ફરજ પ્રત્યે નિષ્ઠાવાન હોય છે. હું વિનાયક વિદ્યા મંદિરમાં અભ્યાસ કરું છું, ત્યાં દરેક શિક્ષકો અને કર્મચારીઓ એક સાગણે બંધાયેલા વટવૃક્ષ સમાન છે. જેમ એક વૃક્ષ તેના મજબૂત થડને લીધે જ ઊભું રહે છે, તેવી જ રીતે શ્રી વિનાયક વિદ્યા મંદિરના શ્રી ઇન્દ્રનાથ સર એ વડલાના મજબૂત થડની જેમ દરેક શિક્ષકો અને કર્મચારીઓને પોતાના વડલાની વડવાઈઓ નીચે જે શ્લોક બોલે છે કે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આ શ્લોક આપણે એમનેમ નથી બોલતા. તેની પાછળનું તાત્પર્ય એ છે કે આપણે ગુરુને તે પ્રમાણે સ્થાન આપ્યું. ઉત્તમ વ્યક્તિના જીવન ચરિત્ર જોઈએ તો તે લોકો તેના ગુરુ થકી જ મહાન બન્યા હોય. જેમ કે શિવાજી, ચંદ્રગુપ્ત, રામકૃષ્ણ. ગૌરી